Good afternoon, everyone. Center of Excellence, BJ Medical College and Civil Hospital, Ahmedabad welcomes all the participants for today's Regional Distance Learning Seminar session. Today's topic is elimination of vertical transmission of HIV and syphilis, and the speaker is Dr. Hina Oza. Dr. Hina Oza, ma'am, is the Professor of Obstetrics and Gynecology at BJMC and Civil Hospital, Ahmedabad. She has an extensive experience of 23 years in her field. We welcome you, ma'am, for today's session and request you to start the session. Thank you very much. કેમ છો બધા? ગુજરાતીમાં આજે આપણે ભણીશું. બહુ જ અગત્યનો આ વિષય છે. આપણે કોઈ પણ કાર્ય કરીએ તો એના ફળની અપેક્ષા રાખતા હોઈએ છીએ, રિઝલ્ટની અપેક્ષા રાખતા હોઈએ છીએ. તમે કોઈ એક પેશન્ટને ટ્રીટ કરો તો એ એક પેશન્ટ સારું થાય. તમારું જે કામ છે એની સામેનું જે તમારું ફળ છે એ એક પેશન્ટ માટે એક પેશન્ટ સારું થયું. પણ અહીંયા જે આપણે વિષયની ચર્ચા કરવાના છીએ એ વિષયમાં તમારો એટલે કે આપણો બધાનો રોલ ખૂબ જ અગત્યનો છે. કારણ કે જો આપણે આ વિષયમાં કશું જ ના કરીએ તો આપણી જે પછીની જનરેશન છે એ પેઢીમાં આપણે આગળ જોઈશું તો 45% બાળકોને આ ઇન્ફેક્શન થવાના ચાન્સીસ છે. અને જો આપણે થોડું કરીશું, આપણે શું કરી શકીએ આપણે જોઈએ, થોડું કરી શકીએ તો એ 45% માંથી આપણે 1 કે 2% સુધી આ રેટ લઈ શકીએ. એટલે આપણે વિચારીએ કે 100 માંથી 45 જણને જે થવાનો હતો રોગ એમાંથી આપણે 100 માંથી 1 કે 2 બાળકોને થાય એવું આપણે કરી શકીએ. એટલે આપણું કામ નાનું છે પણ એનો જે અસર છે, એનું જે રિઝલ્ટ છે, એનું જે ફળ છે એટલું મોટું છે કે આપણી પછીની જનરેશનમાં આપણે જે બાળકો છે એને આ ઇન્ફેક્શન, આ રોગ થતો અટકાવી શકીએ છીએ. એટલે આપણો રોલ એમાં ખૂબ જ અગત્યનો છે. તમને ખ્યાલ આવી ગયો હશે કે આપણે શેના વિશે વાત કરી રહ્યા છીએ કે જ્યારે મધરને, જે પેરેન્ટ્સ, મા બાપમાંથી બાળકને જે HIV નો ચેપ લાગે છે એ ચેપ આપણે કઈ રીતે અટકાવી શકીએ એ બાબતની ચર્ચા કરવા આજે આપણે સૌ અહીંયા ભેગા થયા છીએ. તો આપણી પાસે શું એક્સપેક્ટેશન હોય આ ચર્ચા કર્યા પછી આપણે શું જાણી શકીએ તો એના વિશેની આ સ્લાઇડ છે કે નાકોનો જે 4 પ્રોન્જ એપ્રોચ છે એ આપણે સમજી શકીએ. જે મધરને, પ્રેગ્નન્ટ મધરને HIV થયું છે, સિફિલિસ થયું છે, તો એ સિફિલિસ એના બાળકમાં કેવી રીતે આપણે અટકાવી શકીએ તે આપણે જાણી શકીએ. અને એ સિફિલિસ અને HIV જે થયું હોય તો એ મધર અને બાળકની કેર કેવી રીતે કરવી એ આપણે જાણી શકીએ. તો આ આપણે જોઈ શકીએ છીએ 4 પ્રોન્જ એપ્રોચ છે. એમાં જે પહેલો એપ્રોચ છે એ આપણા બધાનો પ્રયત્ન એવો હોવો જોઈએ કે જે રિપ્રોડક્ટિવ એજમાં જે સ્ત્રીઓ છે એ સ્ત્રીઓને HIV નું ઇન્ફેક્શન ઓછું થાય, કે પ્રાઇમરી સિફિલિસ એ લોકોને ચાઇલ્ડ બેરિંગ એજમાં ઓછું થાય એ આપણો ફર્સ્ટ પ્રયત્ન રહેશે, એટલે કે પ્રિવેન્શન. સેકન્ડ પ્રોન્જ છે એટલે સેકન્ડ આપણું જે મેઇન આપણો પર્પઝ છે એ ચલો પહેલો આપણે એમ પ્રયત્ન કરીએ કે એ લોકોને HIV થાય નહીં રિપ્રોડક્ટિવ એજમાં. પછી બીજું જો થઈ ગયો, એવી જે સ્ત્રીઓ છે જેને થઈ ગયું ઇન્ફેક્શન, તો એને બાળકો, એને ફેમિલી પ્લાનિંગ વિશે કે એને કેટલા બાળકો કરવા, એ બાળકોમાં જોઈએ કે નહીં, અને બાળક હોય અને ન જોઈતું હોય, અનઇન્ટેન્ડેડ જે પ્રેગ્નન્સી રહી હોય તો એ પ્રેગ્નન્સીની ટર્મિનેશન. એટલે બાળકો ન થાય એનો પ્રયત્ન, એટલે કે કોન્ટ્રાસેપ્ટિવ મેથડ્સ જે છે એ લોકોને ખબર હોવી જોઈએ અને એ લોકો એનો ઉપયોગ કરે, એ લોકોને જાણ કઈ રીતે એનો ઉપયોગ કરવો એ જાણ હોવી જોઈએ. અને બાળક રહી ગયું હોય તો એને કેવી રીતે ટર્મિનેશન થાય એ પદ્ધતિની પણ એ લોકોને સગવડ મળે અને જાણ થાય, એ આપણો સેકન્ડ પ્રોન્જ છે. હવે થર્ડ પ્રોન્જ છે કે ચલો એ લોકોને HIV ને સિફિલિસ થઈ ગયા છે અને એ લોકોને બાળક પણ જોઈએ છે,
તો એ બાળકમાં આપણે કઈ રીતે મધરમાંથી ટ્રાન્સમિશન કઈ રીતે આપણે અટકાવી શકીએ એ આપણું થર્ડ પ્રોન્જ છે. અને ચોથો કે બધા જ પ્રયત્નો કર્યા પછી મેં તમને હમણાં જ એમ કહ્યું કે આપણે ગમે તેટલો પ્રયત્ન કરીએ તો 1 થી 2% જેટલા બાળકોને આ HIV થઈ જાય છે, ઇન્ફેક્શન થઈ જાય છે. તો એવા મધર અને બાળકોની કઈ રીતે આપણે કેર કરી શકીએ, આ પ્રમાણે આ 4 રીતે આપણે આ HIV ના ગ્રસ્ત મધર છે અને એના બાળકોને આપણે મદદ કરી શકીએ તે વિશે આપણે ચર્ચા કરીશું. તો આપણે પહેલું જોઈએ કે પ્રાઇમરી પ્રિવેન્શન આપણે કઈ રીતે કરી શકીએ. તો એના જે હેડિંગ છે એડોલેસન્ટ હેલ્થ સર્વિસીસ, કે નવી જે એડોલેસન્ટ ગર્લ્સ છે એ લોકોનું તંદુરસ્તી બરાબર રહે, ઇન્ફેક્શનના ચાન્સીસ ન રહે, અને જે રિસ્ક વુમન છે, હાઈ રિસ્ક ગ્રુપ છે, એને આપણે આઈડેન્ટિફાઈ કરીએ અને સીરો ડિસ્કોર્ડન કપલ છે એને આઈડેન્ટિફાઈ કરીએ, એ લોકોની સાથે કઈ રીતે કોમ્યુનિકેશન કરવું, આખી કોમ્યુનિટીને કઈ રીતે એન્ગેજ કરવી, અને આપણી જે સર્વિસીસ છે, પ્રિવેન્ટિવ સર્વિસીસ છે, એ લોકોને એસેસ કઈ રીતે થાય એ વિશેનું આપણે ચર્ચા કરીશું, જે પ્રાઇમરી પ્રિવેન્શન છે. સેકન્ડ જે ફેમિલી પ્લાનિંગ છે, કે થઈ ગયા પછી જે રિપ્રોડક્ટિવ એજ અને હાઈ રિસ્ક ગ્રુપ છે, ડિસ્કોર્ડન કપલ છે, એ લોકોને બાળકો ફેમિલી પ્લાનિંગ કઈ રીતે કરવું, કેટલા બાળકો જોઈએ છે, હવે બાળક જોઈએ છે કે નહીં, અનઇન્ટેન્ડેડ પ્રેગ્નન્સી રહી હોય તો આપણે કઈ રીતે કોન્ટ્રાસેપ્ટિવ્સ પૂરા પાડીએ અને ફેમિલી પ્લાનિંગ ટર્મિનેશન જે ફેસિલિટી છે એ પ્રોવાઈડ કરીએ, સેકન્ડ છે. થર્ડ છે એ આપણે કઈ રીતે કરી શકીએ, થર્ડ પ્રોન્જની આપણે વાત કરીએ તો સ્ક્રીનિંગ સર્વિસીસ, જ્યાં પણ એન્ટીનેટલ કેરનું પ્રોવિઝન છે અને એડોલેસન્ટ હેલ્થ, રિપ્રોડક્ટિવ હેલ્થની સર્વિસીસ છે, તે સેન્ટરો ઉપર આપણે HIV અને સેક્સ્યુઅલી ટ્રાન્સમિટેડ ઇન્ફેક્શનનું સ્ક્રીનિંગ કરીએ. ઇન ઓલ ANC ફેસિલિટી સ્ક્રીનિંગ કર્યા પછી જે એવા કન્ફર્મ જે કેસ મળે આપણને, એને આપણે રિએક્ટિવ કેસને કન્ફર્મ કરવા માટે ફેસિલિટીમાં વધારે રેફરલ કરીએ, એ લોકોનો વાયરલ લોડ કરીએ, વાયરલ લોડ સપ્રેશન કઈ રીતે થાય એ આપણે આગળ જોઈશું, અને ટ્રીટમેન્ટ ઓફ સિફિલિસ જો થઈ ગયું હોય, ઇન્ફેક્ટેડ પ્રેગ્નન્ટ વુમન, તો એની ટ્રીટમેન્ટ કઈ રીતે થાય એ આપણો થર્ડ પ્રોન્જ રહેશે. ફોર્થ પ્રોન્જની અંદર આપણે જે મેનેજ ઓલરેડી ઇન્ફેક્શન થઈ ગયું છે અને બાળકને પણ ઇન્ફેક્શન થઈ ગયું છે તેવા HIV એક્સપોઝ જે બાળકો છે એમનું મેનેજમેન્ટ ART સેન્ટરમાં અને અર્લી ઇન્ફન્ટ ડાયગ્નોસિસ કઈ રીતે થાય જે ફેસિલિટી પર એ આપણે જોઈશું, અને મેનેજમેન્ટ ઓફ સિફિલિસ કઈ રીતે આ બાળકો જે એક્સપોઝ થયા છે એને આપણે કઈ રીતે ટ્રીટ કરીશું, મેનેજ કરીશું, અને પીડિયાટ્રિશિયનની સાથે આપણે એ લોકોનું મેનેજ કરીશું, એ આપણે જોઈશું. તો પહેલો પ્રોન્જ છે એ પ્રોન્જમાં આપણે શું કરી શકીએ એ વિશે આપણે જોઈએ. તો આપણી પાસે મટીરિયલ હોવું જોઈએ, કસ્ટમાઇઝ મટીરિયલ. આપણે પેમ્પલેટ ડેવલપ કરી શકીએ, પોસ્ટર્સ બનાવી શકીએ, ઓડિયો વિઝ્યુઅલ કન્ટેન્ટ કરી શકીએ, સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી શકીએ. આ આપણી પાસે જે પણ જાણકારી છે એ જાણકારી વધુમાં વધુ લોકોને પહોંચે એના માટે આપણે અવેરનેસ કેમ્પેન કરી શકીએ. IEC કેમ્પેન કોઓર્ડિનેટ વિથ ઓલ સેન્ટર્સ આ HIV અને સિફિલિસ અવેરનેસ પ્રોગ્રામ કરી શકીએ. ટીચર્સ ટ્રેનિંગ, એવા આપણે ટીચર્સ તૈયાર કરી શકીએ. આપણે એ લોકો જે લોકોની કેપેસિટી છે, સ્કૂલ ટીચર્સ દાખલા તરીકે, એવા લોકોને આપણે તૈયાર કરી શકીએ કે જે લોકોની સમાજમાં કેવું હોય કે એ લોકોનું થોડુંક માન હોય, એટલે એ લોકોનો કે એ લોકો માને પણ ખરા અને એ લોકોની કેપેસિટી હોય સમજાવવાની, તો એવા આપણે ટીચર્સ તૈયાર કરી શકીએ. યંગ જનરેશન જે ખરેખર આપણા સૈનિકો છે, યંગ જનરેશનને આપણે એન્ગેજ કરી શકીએ આની અંદર, અને આ બધા પ્રોગ્રામ્સની અંદર આપણે એ લોકોને જોઈન કરી શકીએ. અને આ જે સર્વિસીસ છે એટલે એ બાબતે આપણે યંગને એજ્યુકેટ કરી શકીએ, અને જો જરૂર પડે તો એ લોકોને રેફર પણ કરી શકીએ. અને એ જ રીતે જે એડોલેસન્ટ સર્વિસીસ છે એમાં આપણે સેફ સેક્સ પ્રમોશન, કે જે આપણું બેઝ લાઇન છે, કે અટકાવવા માટે, પ્રિવેન્શન કરવા માટે આપણી જે મેઇન હથિયાર છે
એ સેફર સેક્સ પ્રમોશન છે એના આપણે કાઉન્સેલિંગ સેશન એસ્પેશિયલી જે હાઈ રિસ્ક પોપ્યુલેશન છે એ લોકો માટે આપણે કરી શકીએ. કોન્ડોમ્સ, જે યુઝ ઓફ કોન્ડોમ્સ અને સેફ સેક્સ પ્રેક્ટિસીસ વિશે આપણે એ લોકોને સમજાવી શકીએ. આ બધાની સાથે સાથે એટલું સેફ સેક્સ નહીં પણ વુમન્સ હેલ્થ, કે તમે જો તમારી ઇમ્યુનિટી સારી હશે તો તમને ઇન્ફેક્શન થતું ઓછું, ચાન્સીસ ઓછા થશે. અને ઇન્ફેક્શન થશે તો પણ તમારી ઇમ્યુનિટીના લીધે તમારી હેલ્થ સારી રહેશે. તો એ રીતે કઈ રીતે સારી ઇમ્યુનિટી ડેવલપ થાય અને વિમેન્સની હેલ્થ કઈ રીતે સારી રહે એ વિશે પણ આપણો રોલ ખૂબ અગત્યનો છે. આપણે એના વિશે પણ ચર્ચા કરી શકીએ. અને એની સાથે સાથે ન્યુટ્રિશન કેવા પ્રકારનું લેવું, કેટલું લેવું એ પણ આપણે એ લોકોને સમજાવી શકીએ. અને એઆરટી સેન્ટર્સની અંદર આપણે કઈ રીતે ડિસ્કોર્ડન કપલ્સ જે આવે એ ડિસ્કોર્ડન કપલ્સમાં એકમાંથી પાર્ટનરમાં, સ્પાઉસમાં ઇન્ફેક્શન કઈ રીતે આપણે અટકાવી શકીએ એ પણ આપણે ચર્ચા કરી શકીએ. એના પછી આપણે જોઈએ તો આ બધી વસ્તુ આપણે કરી શકીએ, પણ સામે આપણે એ પણ જોઈ શકીએ કે એ લોકો નિસંકોચ આ બધી સર્વિસીસનો લાભ લઈ શકે અને આપણી પાસે આવી શકે એવા પ્રકારનું આપણે એટમોસ્ફિયર આપણે ડેવલપ કરવું પડે. અને એઆરટી સેન્ટર, કાઉન્સેલર અને એઆરટી એમઓનો જે રોલ છે એ ખૂબ જ અગત્યનો છે આની અંદર, કે કાઉન્સેલર કેન પ્રિપેર, આપણે આ લિસ્ટ પૂરું કરવું પડે કે આવા જે કપલ્સ છે, જે એચઆઈવી હાઈ રિસ્ક ગ્રુપ છે, એચઆઈવી ઇન્ફેક્ટેડ રિપ્રોડક્ટિવ એજ ગ્રુપ છે, એનું આપણે લિસ્ટ તૈયાર કરીએ. અને એ લિસ્ટ તૈયાર કરી કાઉન્સેલર જે છે એ ફેમિલી પ્લાનિંગ, આ બધી જ વસ્તુનું કાઉન્સેલિંગ તો ખૂબ જ અગત્યનું છે. અને કાઉન્સેલિંગ કરે, એનું ફોલોઅપ પણ યોગ્ય રીતે કરે. અને એના પછી એ લોકોને જાણ મળે કે આ જે છે આમાં લિસ્ટમાં જે હાઈ રિસ્ક ગ્રુપ છે એમાંથી જે ઇન્ફેક્ટેડ ગ્રુપ છે એમાંથી આટલા લોકોને બાળક જોઈએ છે, તો એ લોકોને પ્રી કન્સેપ્શન કેર આપણે કઈ રીતે પ્રોવાઈડ કરીએ, ફેમિલી પ્લાનિંગ કઈ રીતે પ્રોવાઈડ કરીએ. અને એની સાથે એ લોકો જે સેન્ટર્સ સાથે આપણે લિંક કરી શકીએ એના માટે કાઉન્સેલર અને એમઓ મેડિકલ ઓફિસરનો રોલ ખૂબ જ અગત્યનો છે. પ્રી કન્સેપ્શન કેર એ કાઉન્સેલર ખૂબ સરસ રીતે આપી શકે છે. જે બી કપલ આવી રીતે આવે એ કપલને, બંને પાર્ટનરને સાથે એ ચર્ચા કરીને નક્કી કરે કે એ લોકોને જો બાળક જોઈએ છે તો કઈ રીતે એ લોકોને આપણે કઈ ઇન્ફોર્મેશન પ્રોવાઈડ કરવી. અને એટલે શું કે એ લોકો નિર્ણય લઈ શકે કે એ લોકોને બાળક કરવું કે ન કરવું. નિર્ણય એમને લેવાનો છે, કાઉન્સેલિંગ આપણે કરવાનું છે. તો એઆરટી કાઉન્સેલર છે એ રીતે કાઉન્સેલ કરે અને આ બધી સર્વિસીસની એ લોકોને જાણ યોગ્ય રીતે થાય તો એ લોકોને નિર્ણય લેવામાં સરળતા પડે અને નક્કી કરી શકે કે એ લોકોએ શું કરવું છે. અને વાયરલ લોડ સપ્રેશન આપણે પણ સમજાવવું પડે કે આ 4 પ્રોન્જ એપ્રોચ છે બાળકોમાં થતો અટકાવવા માટે ખૂબ અગત્યનું જે પરિબળ છે એ વાયરલ લોડ છે. એ વાયરલ લોડ છે એ કઈ રીતે સપ્રેશ થાય, ઓછો થાય બિફોર પ્લાનિંગ પ્રેગ્નન્સી, તો કાઉન્સેલર એને સમજાવી શકે છે. અને એટલે એ સમજાવવાથી એ લોકો એઆરટી ને એડરન્સ રહેશે, એઆરટી એ લોકો મિસ નહીં કરે અને એથી એ લોકોનું વાયરલ લોડ ઓછો રહેશે અને જેનાથી એમનું હેલ્થ પણ સારું રહેશે અને આવનાર બાળકને આપણે આ ઇન્ફેક્શન થતું અટકાવી શકીશું. ખૂબ અગત્યની વસ્તુ છે એનિમિયા છે અને સેક્સ્યુઅલ. આપણે જાણીએ છીએ કે એનિમિયા અને સેક્સ્યુઅલી ટ્રાન્સમિટેડ રિપ્રોડક્ટિવ ટ્રેક જે ઇન્ફેક્શન છે એનાથી નો ડાઉટ ઇમ્યુનિટી ઓછી થાય છે અને ઇમ્યુનિટી ઓછી થવાના ઘણા બધા ગેરફાયદા છે જે આપણે જાણીએ છીએ. તો આ વસ્તુ આપણે આવા કપલ્સની અંદર, આવા પેશન્ટને આપણે જણાવી શકીએ તો એ ખૂબ અગત્યની વસ્તુ છે. તો હવે આપણે આપણો રોલ જે છે, થર્ડ પ્રોન્જ જે છે, ત્રીજો પ્રોન્જ આપણે જોઈએ તો મેનેજમેન્ટ ઓફ પ્રેગ્નન્ટ વુમન લિવિંગ વિથ એચઆઈવી એન્ડ એચઆઈવી એક્સપોઝડ ઇન્ફન્ટ કઈ રીતે કરી શકીએ. તો જે આપણે જાણીએ કે આપણે કોની સામે લડવાનું છે, સામેનો જે
આપણી જે લડત છે કોની સામે છે, કેટલો મોટો એ રાક્ષસ છે, એ જો આપણે જાણીએ તો આપણે લડવાની આપણી જે કેપેસિટી છે એ આપણે મોટી કરી શકીએ, અને આપણા જે શસ્ત્રો છે એ શસ્ત્રો આપણે કઈ રીતે એની સામે વાપરી શકીએ એનો આપણને ખ્યાલ આવે. તો એ રીતે આપણે જોઈએ તો એસ્ટિમેટેડ આ 2021 નો છે આ સ્ટેટિસ્ટિક કે એસ્ટિમેટેડ 20,612 pregnant women who required ART to prevent mother MTCT, means mother to child transmission of HIV. Next slide. હા, તો આપણે હમણાં મેં જે શરૂઆતમાં વાત કરી એ જ સ્લાઇડ અગત્યની, ખૂબ જ અગત્યની સ્લાઇડ છે, ખૂબ સમજવી જરૂરી છે કે આટલા જે આપણે જોયા કે જે પ્રેગ્નન્ટ ફિમેલ જે ઇન્ફેક્ટેડ હતી એને આપણે કશું જ ના કરીએ. જો તમે જુઓ તો નો ARV, નો બ્રેસ્ટ એન્ડ બ્રેસ્ટ ફીડિંગ, ARV ન આપીએ અને બ્રેસ્ટ ફીડિંગ આપીએ તો ચાન્સ કેટલા છે, તો 30 to 45% ચાઇલ્ડ છે એને HIV ટ્રાન્સમિશન નો ચાન્સ છે. હવે જો ARV ના આપીએ અને બ્રેસ્ટ ફીડિંગ બી ના આપીએ તો 45% થી આપણે નીચે લઈ જઈ શકીએ 20 થી 25% જેટલું. એમાં આપણે જો બ્રેસ્ટ ફીડિંગ ની સાથે એક શોર્ટ કોર્સ ARV નો એડ કરીએ તો 15 થી 25%, જે 20 થી 25% હતું એ 15 થી 25% જેટલું ગયું. હવે શોર્ટ કોર્સ વિથ 1 ARV અને બ્રેસ્ટ ફીડિંગ ના આપીએ તો 25 માંથી આપણે 15% સુધી નીચે લઈ જઈ શકીએ છીએ. અને જુઓ હવે જે 15% હતો એમાંથી જો 2 ARV સાથે અને બ્રેસ્ટ ફીડિંગ સાથે આપણે એ 5% સુધી લઈ જઈ શકીએ છીએ. 2 ARV ની જગ્યાએ 3 ARV લઈએ વિથ બ્રેસ્ટ ફીડિંગ તો 5 માંથી આપણે 2% સુધી નીચે લઈ જઈ શકીએ છીએ. અને જો 3 ART જો આપીએ 3 ડ્રગ સાથે વિથ નો બ્રેસ્ટ ફીડિંગ તો આપણે 1%. સો જોઈએ આપણો રોલ કેટલો અગત્યનો છે કે જે 45% માંથી આપણે 1% સુધી આપણે નીચે લઈ જઈ શકીએ છીએ. તો આ જે વર્ટિકલ ટ્રાન્સમિશન છે એ કઈ રીતે થાય છે એ સમજવું પણ આપણે ખૂબ જ અગત્યનું છે. તો મધરમાંથી બાળકમાં ક્યારે ક્યારે જઈ શકે, ડ્યુરિંગ પ્રેગ્નન્સી એન્ટીનેટલ પીરિયડમાં જઈ શકે, ડ્યુરિંગ ડિલિવરી લેબર અને ડિલિવરીમાં જઈ શકે, અને બ્રેસ્ટ ફીડિંગ વખતે પણ થઈ શકે. પણ અત્યાર સુધીમાં જે આપણે જોયું, અત્યાર સુધીનું સાયન્સ જે આપણા રિસર્ચને જે જોયું એમાં ખૂબ અગત્યનો રોલ છે એ છે વાયરલ, કે મેજર ફેક્ટર જે છે કે જે મધરમાંથી બાળકને ઇન્ફેક્શન થવાના ચાન્સ ઘટાડે છે એ ફેક્ટર જે છે એ વાયરલ છે. અને એટલા માટે આ ખૂબ જ અગત્યનું છે. ART જો મધરને અને ARV પ્રોફાઇલેક્સિસ જો આ બે રીતે કામ કરે છે કે જે ART આપણે મધરને આપીએ છીએ એ ART બેબીમાં તો જાય છે થ્રુ પ્લેસેન્ટા, આ ડ્રગ્સ બેબીમાં જાય છે અને આપણા પેપ તરીકે પ્રી પોસ્ટ એક્સપોઝર પ્રોફિલેક્સિસ તરીકે કામ કરે છે. એટલે બેબીમાં પણ એ જે HIV ટ્રાન્સમિશનનું રિસ્ક છે એ પ્રોફિલેક્સિસ તરીકે પણ કામ કરે છે. તો કયા કયા ફેક્ટર્સ છે કે જેનાથી HIV ટ્રાન્સમિશન ઇન્ક્રીઝ થાય છે એ જો આપણે જોઈએ તો મેટર્નલ ફેક્ટર, ઓબ્સ્ટેટ્રિકલ ફેક્ટર અને ઇન્ફન્ટ ફેક્ટર, 3 ફેક્ટર્સ છે. એમાં મેટર્નલ ફેક્ટર્સ છે એ ખૂબ અગત્યના છે કે રિસન્ટ ઇન્ફેક્શન થયું હોય એવી મધર હોય, જેનો વાયરલ લોડ વધારે હોય એવી મધર હોય, જે સ્ટ્રેઇન રેઝિસ્ટન્સ હોય એવી સ્ટ્રેઇનથી ઇન્ફેક્શન થયું હોય, ક્લિનિકલ સ્ટેજ એડવાન્સ થયું હોય, સાથે એને STI હોય, સેક્સ્યુઅલી ટ્રાન્સમિટેડ ઇન્ફેક્શન હોય, બીજું વાયરલ, બેક્ટેરિયલ કે પેરાસાઇટિક ઇન્ફેક્શન હોય, દાખલા તરીકે મેલેરિયા, કે જેનાથી કોઈ પણ ઇન્ફેક્શન બોડીમાં થાય તો આપણી ઇમ્યુનિટી ઓછી થતી હોય છે. એટલે કોઈ પણ ઇન્ફેક્શન મધરમાં હોય, પ્લાસેન્ટાનું ઇન્ફેક્શન હોય, ન્યુટ્રિશન ઓછું હોય, આપણે આગળ ચર્ચા કરી એમ ન્યુટ્રિશન ઓછું થવાથી ઇમ્યુનિટી ઓછી થાય છે. બ્રેસ્ટમાં કઈ તકલીફ હોય, બ્રેસ્ટ ફીડિંગ આપવાનું છે તો સોર નિપલ હોય, એપ્સેસ હોય, ઇન્ફેક્શન થયું હોય, અને મધરને જો આ જ પ્રેગ્નન્સીમાં કે બ્રેસ્ટ ફીડિંગમાં HIV ઇન્ફેક્શન થયું, તો આટલા મેટર્નલ ફેક્ટર છે, ખૂબ અગત્યના છે અને ભૂલા એવા નથી, ઇઝીલી આપણે યાદ રાખી શકીએ એવા છીએ. સાથે ઓબ્સ્ટેટ્રિકલ ફેક્ટર્સ છે,
આ ફેક્ટર્સ કદાચ મેડિકલ ઓફિસર માટે થોડાક એ પડે, પણ ગાયનેકોલોજીસ્ટ માટે ઈઝી છે. ઇવન મેડિકલ ઓફિસર ને બહુ સિમ્પલ વસ્તુ છે કે જેટલું આપણે મેન્યુપ્યુલેશન વધારે કરીએ એટલું લોડ કઈ રીતે ઇન્ફેક્શન કઈ રીતે થાય છે. ઓવમ કે સ્પર્મ ઇન્ફેક્ટેડ નથી હોતું. બાળકને ઇન્ફેક્શન કઈ રીતે થાય? તો બાળકને ઇન્ફેક્શન જે છે, જે ખરેખર જે સર્ક્યુલેશન છે, મેટર્નલ સર્ક્યુલેશન અને પ્લેસેન્ટલ સર્ક્યુલેશન, એ બંને અલગ છે. બંને વચ્ચે બેરિયર છે. અને જે પણ ન્યુટ્રિશન ને જે વસ્તુની ઓક્સિજનની બાળકને જરૂર પડે વેસ્ટ દૂર કરવા માટે થ્રુ મેમ્બ્રેન પ્લેસેન્ટલ એમાં બેરિયર હોય છે. એ બેરિયર થ્રુ બધા એક્સચેન્જ થતા હોય છે. અને એટલે તો પણ સ્ટડી પરથી ખબર પડે છે કે થોડું થોડું 0.4 ml જેટલું બ્લડ તો મિક્સ થતું હોય છે, પણ એ ઘણું ઓછું છે. જે ઇન્ફેક્શન થવા માટે ઘણું ઓછું છે. પણ જો આપણે અમુક વસ્તુ કરીએ તો આ ઇન્ફેક્શન મીન્સ બ્લડ મિક્સ થવાના ચાન્સ વધતા હોય છે. તો એવા ફેક્ટર્સ છે તો જેની અંદર આપણે યુટ્રસને મેન્યુપ્યુલેટ કરીએ. દાખલા તરીકે એક્સટર્નલ કિફેલિક વર્ઝન, જે બ્રીચ ઊંધું બાળક હોય અને સીધું કરવા માટે વપરાતું હોય છે. પછી ઘણીવાર રપ્ચર મેમ્બ્રેન, કારણ કે બાળકનું માથું નીચે હોય વજાઇનામાં અને મેમ્બ્રેન રપ્ચર થઈ હોય, તો દરેક કલાકે આ ઇન્ફેક્શન થવાના ચાન્સ એક્ઝેક્ટલી 2% જેટલા વધતા જતા હોય છે. એટલે 4 કલાકનું જો પ્રોલોંગ રપ્ચર હોય, પછી પ્લેસેન્ટલ એક્સિડન્ટ થાય, પ્લેસેન્ટા અંદર ડિટેચ થઈ જાય, પ્લેસેન્ટલ અને યુટ્રસનું ઇન્ફેક્શન, પોરિયો એમ્નિયોનાઇટિસ થાય, અંદર પ્લેસેન્ટલ એબ્રેપ્શન કે ઇન્ટ્રાપાર્ટમ હેમરેજ, એ સેમ વસ્તુ ઇન્ટ્રાપાર્ટમ હેમરેજ થાય. ઇન્વેઝિવ ડિલિવરી ટેકનિક આપણે વાપરીએ કે ફિઝિયોટોમી આપીએ, ફોર્સેપ યુઝ ઓફ વેક્યુમ કે ઇન્વેઝિવ ફીટલ મોનિટરિંગ આપણે કરીએ, તો આટલા જે ફેક્ટર્સ છે એ ફેક્ટર્સના લીધે બાળકમાં ઇન્ફેક્શન થવાનો ચાન્સ વધતો હોય છે. હવે જો બાળકોના ઇન્ફન્ટ ફેક્ટર જોઈએ તો બાળકની ઇમ્યુનિટી જો ઇમેચ્યોર હોય તો એની અંદર ઇન્ફેક્શન થવાના ચાન્સ વધારે હોય છે. પ્રીટર્મ બેબી હોય, હજુ મેચ્યોર નથી થયું, એની અંદર બર્થ વેઇટ ઓછું છે, પછી મલ્ટિપલ બર્થની અંદર જે ફર્સ્ટ ઇન્ફન્ટ છે, કારણ કે ડાયલેટેશન થતી વખતે ઘણું લાંબો સમય સુધી બાળકનું હેડ નીચે હોય છે, તો એવા મલ્ટિપલ બર્થમાં ફર્સ્ટ બેબીને પછી જેનું જીઆઈ ટ્રેક ઇમેચ્યોર બેબીનો જીઆઈ ટ્રેક મેચ્યોર નથી હોતું, એની અંદર ઇન્ફેક્શન થવાના ચાન્સ વધારે હોય. બચ્ચાનું ઇન્ફ્લેમેશન હોય, માઉથ સોર્સ હોય અને આપણે મિક્સ ફીડિંગ આપીએ, મીન્સ બ્રેસ્ટ ફીડ વિથ અલગ ફીડ, તો અધર ફીડ્સ, તો આ ઇન્ફન્ટ ફેક્ટર્સ છે જેની અંદર આપણે ઇન્ફેક્શન થવાના ચાન્સ વધારે છે. તો શું આપણે કરી શકીએ? મેઇન ઇમ્પોર્ટન્ટ છે એ આપણે જોઈએ તો એઆરટી કઈ રીતે એક્ટ કરે છે આ વસ્તુ ઓછી કરવા માટે. તો એન્ટી રિટ્રોવાયરલ થેરાપી એ મેટર્નલ વાયરલ લોડને ઓછો કરે છે. મેટર્નલ વાયરલ લોડ ઓછો થાય એ ઉપરાંત આ ડ્રગ છે ફીટસમાં પણ બેબીમાં પણ જાય છે અને તેથી એ જે વિરિયન્સ ઓલરેડી ટ્રાન્સમિટ થયા છે એને રિપ્લિકેટ થતા એ રોકે છે અને ઓવરઓલ મધરની હેલ્થ વધારે છે અને એચઆઈવી એક્સપોઝ ઇન્ફન્ટનું જે ટ્રાન્સમિશન છે એ ઓછું કરે છે. તો આના માટે ખૂબ અગત્યનું છે કે આપણે મધર જે છે એઆરટી ને એડરન્સ હોવું ખૂબ જ જરૂરી છે અને થ્રુ આઉટ પ્રેગ્નન્સી અને બ્રેસ્ટ ફીડિંગ માટે વાયરલ સપ્રેશન હોવું ખૂબ જરૂરી છે અને કાઉન્સેલ અબાઉટ સેફ પ્રેક્ટિસીસ ટુ એવોઇડ. જો કે પ્રેગ્નન્સી દરમિયાન વાયરલ લોડ તો ઓછો રહે પણ રીઇન્ફેક્શન પણ ન થવું જોઈએ, તો સેફ સેક્સ પણ એમને કાઉન્સેલ કરીને સમજાવવું પડે કે એ પણ ઓછું થાય. તો કઈ ડ્રગ આપણે જોયું કે આપણો જે સૈન્ય જે રાક્ષસ છે એટલો મોટો છે, એની સામે આપણું જે શસ્ત્ર છે એ એઆરટી ડ્રગ છે, એડરન્સ ટુ એઆરટી. આ સમજણ આવે તો કઈ ડ્રગ આપણે આપી શકીએ. તો આપણે આ જે ડ્રગ છે ટેનોફોવિર, લેમિનોડિન, રોટાવિનન જે છે ઓડી ડ્રગ આપવાની છે ફોર HIV-1, HIV-2 and HIV-1 and 2 both. વુમન એક્સપોઝ ટુ ઘણીવાર શું હોય કે સેકન્ડ પ્રેગ્નન્સીમાં આવે, આગળ એમને નેવીરેપિન લીધેલું છે, પહેલા આપણે નેવીરેપિન આપતા હતા,
ડિલિવરીમાં સિંગલ ડોઝ ને એવી રિપીટ આપતા હતા. તો એવા મધર પણ અત્યારે સેકન્ડ પ્રેગ્નન્સી સાથે આવે અને કો ઇન્ફેક્ટેડ ટીબી અને હેપેટાઇટિસ સાથે પણ આવે. તો ખૂબ અગત્યનું છે જે થર્ડ ટ્રાઇમેસ્ટર છે 30 to 36 વીક્સ છે, ઇટ ઇઝ ક્રુશિયલ ફોર women's living with HIV to maintain viral suppression. તો આ પીરિયડની અંદર ખૂબ અગત્યનું છે કે આપણે આ એન્ટી રિટ્રોવાયરલ થેરાપી મધરને જાય, જે બંનેને મદદ કરે છે, મધર અને બેબી બંનેને. તો આ જે સપ્રેશન, વાયરલ સપ્રેશન રહે છે એનાથી આપણને ફાયદો શું થાય છે? તો મધરની ઓપ્ટિમમ હેલ્થ રહે છે, ઓવરઓલ હેલ્થ, અને બચ્ચામાં કોમ્પ્લિકેશન, ઇન્ફેક્શન થતું, વર્ટિકલ ટ્રાન્સમિશન થતું તો અટકે છે, પણ સાથે સાથે બીજા HIV રિલેટેડ કોમ્પ્લિકેશન ડ્યુરિંગ પ્રેગ્નન્સી અને બિયોન્ડ જે થાય છે એ પણ આપણે અટકાવી શકીએ છીએ. આપણે આગળ જોયું, આપણે આ ડિસ્કસ કરી જ લીધું છે કે જે ડ્યુરિંગ લેબર ડિલિવરી આપણે બને એટલી ઓછું પર વજાઇનલ એક્ઝામિનેશન આપણે કરીએ, અને સ્કાલ્પ ઇલેક્ટ્રોડ, ફીટલ બ્લડ આપણે ઘણું ઓછું લેતા જ નથી, આપણે ઓછું કરીએ છીએ. તેમ છતાંય આપણે કરતા હોઈએ તો ન કરીએ, વજાઇનલ એક્ઝામિનેશન ઓછું કરીએ, રૂટીન એફિઝિયોટોમી આપણે ન આપીએ, જરૂર હોય તો જ આપીએ. સબપેરિનિયલ સપોર્ટ ખૂબ અગત્યનો છે, અને ખૂબ જ ઓછો યુઝ ફોર્સેપ અને વેક્યુમનો કરીએ, અને જે સ્ટાન્ડર્ડ પ્રિકોશન છે ડિલિવરીના એ આપણે ફોલો કરીએ. બચ્ચા માટે જોઈએ તો બેબી હેડ ડિલિવર થાય તો એનો ફેસ જસ્ટ વાઇપ કરીએ વિથ પોઝ ઓર એન્ડ ક્લોથ. ડિલિવર પૂરું થાય પછી એને ક્લીન કરી અને ટ્રાન્સફર સોરી હજી પાણી નથી પીવાનું મારે. તો મને ખબર નહોતી કે આજે 1લી તારીખે મારું કરવા ચોથ છે અને આજે લેક્ચર છે. I was not knowing, so it's my exam, but I'll pass. I'm definitely sure about that. તો જે હવે કઈ કઈ પરિસ્થિતિમાં મધર આપણી પાસે આવે છે એના વિશે આપણે જોઈએ. તો ઇન્ફન્ટ બોર્ન ટુ ન્યુલી ડિટેક્ટેડ નોન HIV પોઝિટિવ મધર, કે પેશન્ટ લેબર રૂમમાં જ આવ્યું છે તમારી જોડે, તો આપણે તરત જ ત્યાં એઆરટી ચાલુ કરી શકવાનું. લેબર રૂમમાં જે નર્સ છે, મેડિકલ ઓફિસર છે, એ જ એઆરટી ચાલુ કરી શકે છે. ઇન્ફન્ટ ફીડિંગ પણ એ વખતે આપણે ચાલુ કરાવી શકીએ છીએ, પ્લાન કરી શકીએ છીએ. પેશન્ટને ત્યારે પ્રેગ્નન્ટ વુમનને આપણે સમજાવી શકીએ છીએ. લેબર રૂમમાં જ આપણે કાઉન્સેલ કરી શકીએ છીએ. એના પછી એને એઆરટી સેન્ટર સાથે લિંક કરી અને કેર અને ફોલોઅપ બાય એઆરટી મેડિકલ ઓફિસર, નર્સ એઝ પર ફોલોઅપ પ્રોટોકોલ. સીપીટી બચ્ચાને 6 weeks એન્ડ કન્ટિન્યુ ટીલ HIV ઇન્ફેક્શન ઇઝ એક્સક્લુડેડ. એઆરવી પ્રોફિલેક્સિસ એડરન્સ એન્શ્યોર્ડ કાઉન્સેલર પોતે રોલ કરી શકે. કેટલો સમય એઆરટી આપવી, ઇન્ફન્ટ ફીડિંગ કાઉન્સેલિંગ કરી શકીએ, બચ્ચાનું રેગ્યુલર ગ્રોથ અને ડેવલપમેન્ટ 6 weeks, 6, 12, 18 months સુધી આપણે મોનિટર કરી શકીએ. અર્લી એ બંને સાથે ક્લબ કરી શકીએ કે મધર ડ્રગ્સ લેવા આવે એની સાથે એનું બેબીનું પણ આપણે એક્ઝામિનેશન અને ટેસ્ટિંગ કરી શકીએ. અને અર્લી ઇન્ફન્ટ ડાયગ્નોસિસ 6 weeks, 6 months, 12 months અને ફાઇનલ ટેસ્ટિંગ એટ 18 months or 3 months after cessation of breastfeeding. જે મોડું હોય એ પ્રમાણે આપણે કરી શકીએ, અને જરૂર પડે તો આપણે સેન્ટર ઓફ એક્સેલન્સ અને સાકેતમાં આપણે રેફરલ કરી શકીએ. હેલ્થ ફેસિલિટીમાં જ્યારે આવે છે ત્યારે આપણે એની રૂટીન બેબીનું ઇમ્યુનાઇઝેશન કરી શકીએ, એનું ગ્રોથ આપણે મોનિટર કરી શકીએ, અને જે પોઝિટિવ આવે જો બચ્ચાનું અર્લી ઇન્ફન્ટ ડાયગ્નોસિસમાં તો એને એઆરટી ચાલુ કરી શકીએ. ફાઇનલ ટેસ્ટિંગ એટ 18 months of age or 3 months of cessation of breastfeeding આપણે જે લેટ હોય એ પ્રમાણે આપણે કરી શકીએ. સો ધીઝ આર ધ કી ઇન્ટરવેન્શન. ખૂબ અગત્યની વસ્તુ છે. આટલું આપણે જે કરી શકીએ છીએ એમાંથી. તો મધર જે પીલ લેવા આવે, પીલ પિકઅપ કરવા આવે ત્યારે જ આપણે અર્લી ઇન્ફન્ટ ડાયગ્નોસિસ ઓફ બેબી કરી શકીએ. આપણે કાઉન્સેલ કરી શકીએ, મધરને આનું ઇમ્પોર્ટન્સ સમજાવી શકીએ કે એઆરટી સાથે એડરન્સ રહી શકીએ,
ટાઈમલી વાયરલ લોડનું ટેસ્ટિંગ કરી શકીએ નેશનલ ગાઈડલાઇન્સ પ્રમાણે, અને એ રીતે આપણે ડ્યુરિંગ પ્રેગ્નન્સી અને બ્રેસ્ટ ફીડિંગ વખતે મધરનું હેલ્થ છે ઓપ્ટિમમ રહે એવો પ્રયત્ન કરી શકીએ. બેબીને પણ આપણે સીપીટી ઇનિશિએશન, એઆરવી ઇનિશિએશન, ફીડિંગ કાઉન્સેલિંગ, ઇમ્યુનાઇઝેશન, એનું ગ્રોથ અને ડેવલપમેન્ટ અને અર્લી ઇન્ફન્ટ ડાયગ્નોસિસ એઝ પર નેશનલ ગાઈડલાઇન્સ આપણે કરી શકીએ. ડાયરેક્ટલી આપણે ઓલરેડી ચર્ચા કરી ગયા છે કે ડાયરેક્ટ લેબરોમાં આવે છે જેનું એચઆઈવી સ્ટેટસ નથી ખબર, તો એનું આપણે તરત જ સ્ક્રીનિંગ કરીએ, લેબરોમાં જ કરી શકીએ છીએ. બેડ સાઇડ કાઉન્સેલિંગ અને સ્ક્રીનિંગ કરી શકીએ, અને નેગેટિવ આવે તો કોઈ ચિંતા નથી, પણ પોઝિટિવ આવે તો આગળ આપણે જોયું તો એચઆઈવી રિએક્ટિવ આવે તો લિંક ટુ કન્ફર્મેટરી સાઇટ ઉપર, અને પોઝિટિવ આવે તો લિંક વિથ એઆરટી સેન્ટર, ઇનિશિયેટ ટીએલબી ચાલુ કરી શકીએ, કોઓર્ડિનેટ વિથ નિયરેસ્ટ કાઉન્સેલર, અને એઆરવી પ્રોફિલેક્સિસ ફોર ઇન્ફન્ટ વિધિન 72 અવર્સ આપણે ચાલુ કરવાનું હોય છે, અને એઆરવી પ્રોફિલેક્સિસ બેબીને આપણે ચાલુ કરવાનું હોય છે. હવે ઘણીવાર એવું થાય કે 72 અવર્સમાં આપણે એઆરવી ન ચાલુ કરીએ તો લેટ પણ આપણે ચાલુ કરી શકીએ, કારણ કે એના પણ રિઝલ્ટ સારા હોય છે કે કંઈક તો આપણે એફિકેસી એની પણ છે કે પ્રિવેન્ટિવ પેરીનેટલ ટ્રાન્સમિશન ભલે લોઅર હોય પણ છે, એટલે આપણે કરી શકીએ છીએ. તો ઇમિડિયેટલી આફ્ટર બર્થ અથવા તો their first encounter with health services આપણે ચાલુ કરવાનું છે. Prophylaxis is advised to the infant based on the risk of HIV transmission. Single drug ARV prophylaxis is advised in infant with low risk for HIV transmission for 6 weeks. 6 અઠવાડિયા સુધી લો રિસ્ક જે છે એને ARV prophylaxis આપવાનું છે, અને જો ડ્યુઅલ ડ્રગ પ્રોફિલેક્સિસ જે હાઈ રિસ્ક જે બેબી છે જે ટ્રાન્સમિશન માટે એને આપણે ડબલ ડ્રગ ARV prophylaxis, અને it depends on duration of which depend on the type of feeding for 6 weeks. if જો replacement feeding હોય તો 6 weeks સુધી, અને on breast feeding હોય તો 12 weeks સુધી આપણે બેબીને આ પ્રોફિલેક્સિસ આપી શકીએ છીએ. તો લો રિસ્ક infant born to mother with low risk કોને કહી શકીએ? જે બાળકો તો less than 1000 copy viral load હોય and any time after 32 weeks pregnancy, તો એ લોકો લો રિસ્ક છે. અને એ લોકોનો ઓપ્શન શું છે? તો નેવિરેપિન આપણે એને સિરપ નેવિરેપિન, કારણ કે લો રિસ્ક છે, સિંગલ ડ્રગ આપણે આપી શકીએ, નેવિરેપિન સિરપ આપી શકીએ, સિરપ ઝીરોવિડેન પણ આપી શકીએ when નેવિરેપિન will not be effective. કયા કેસમાં? તો infant born to mother with confirmed HIV2 or HIV1 and 2 બે કમ્બાઇન્ડ છે, તો ત્યાં નેવિરેપિનના બદલે ઝીરોવિડેન ચાલુ કરીશું. અને નેવિરેપિન આગળ અર્લી ફર્સ્ટ પ્રેગ્નન્સીમાં એને લીધેલું હોય તો રેઝિસ્ટન્સ સ્ટ્રેન હોય, એટલા માટે આપણે નેવિરેપિન આમાં નહીં આપીએ અને ઝીરોવિડેન આપીશું. અને પીઆઈ બેઝ એઆરટી રેજિમેન્ટ આગળ લીધું હોય મધરે તો પણ એ રેઝિસ્ટન્સના ચાન્સીસ છે, એટલે એવા પેશન્ટને પણ આપણે એવા બેબીને ઝીરોવિડેન આપણે આપીશું. ડ્યુરેશન ફ્રોમ બર્થ ટિલ 6 weeks of એજ. હવે infant born to HIV positive mother not on ART, these are the high risk group કે જેનો વાયરલ લોડ વધારે છે 32 weeks પછી, જેનો વાયરલ લોડ થયો નથી અને જેને ART નથી લીધેલી અથવા તો ન્યુલી આઈડેન્ટિફાઈડ છે એવા મધર છે, એના બચ્ચા છે, એ હાઈ રિસ્ક છે એવા ઇન્ફન્ટ, તો એને આપણે ઓપ્શન્સ ફોર ડુઅલ પ્રોફિલેક્સિસ આપણે આપીએ છીએ કે નેવિરેપિન અને ઝીરોવિડેન બંને આપણે આપીએ છીએ. ઇન કેસ ઓફ હવે બંનેમાં જો એક્સક્લુઝિવ રિપ્લેસમેન્ટ ફીડિંગ હોય તો આપણે 6 weeks સુધી આપણે આપીએ છીએ, અને એક્સક્લુઝિવ બ્રેસ્ટ ફીડિંગ હોય તો 12 weeks સુધી આપણે આપીએ છીએ. સેમ થિંગ છે, ઇન્ફન્ટ વિથ લો રિસ્ક ફોર HIV ટ્રાન્સમિશન, એક્સક્લુઝિવ બ્રેસ્ટ ફીડિંગ એન્ડ એક્સક્લુઝિવ રિપ્લેસમેન્ટ ફીડિંગ. પર લો રિસ્ક છે એટલે 6 weeks રિગાર્ડલેસ ઓફ ફીડિંગ ઓપ્શન. પણ હાઈ રિસ્ક છે તો બ્રેસ્ટ ફીડિંગ સાથે 12 weeks અને રિપ્લેસમેન્ટ ફીડિંગ સાથે 6 weeks છે. તો હાઈ રિસ્ક ઇન્ફન્ટ આપણે જોઈ ગયા, બોર્ન ટુ HIV પોઝિટિવ મધર, નોટ ઓન ART, viral load not done after 32 weeks, viral load not suppressed after 30 weeks means ART એને લીધેલી નથી અથવા તો ન્યુલી આઈડેન્ટિફાઈડ મધર છે એમાં. ડોઝ છે બર્થ to 6 weeks, 2000 to 2.5 kg વજન હોય તો
10 milligram once daily and 2.5 kilogram hoy to 15 milligram once daily. More than 6 weeks up to 6 months 20 milligram 2 ml કારણ કે ગ્રોથ થશે બેબીનું વજન વધશે તો વધારે ડોઝ જરૂર પડશે. સો 6 મહિના સુધી 20 મિલીગ્રામ, 6 મહિનાથી 9 મહિના સુધી 30 મિલીગ્રામ અને 9 મહિનાથી until breastfeeding ends 40 milligrams once daily. હવે લેસ દેન 2000 કિલો બચ્ચું હોય, લો વેઇટ બચ્ચું હોય તો સ્ટાર્ટિંગ ડોઝ ઇઝ 2 મિલીગ્રામ પર કિલોગ્રામ once daily છે. So in nevirapine dose for older infant is provided. ઘણીવાર આપણને મધર 3 મહિના પછી આવે, 2 મહિના પછી આવે બ્રેસ્ટ ફીડિંગ કરતી હોય તો એના માટે yet to be determined ડોઝ આપણે ડિટરમાઇન હોય તો આફ્ટર એમાં આપણે નેવિરેપિન ડોઝ છે એ આપણે સાકેત અને સેન્ટર ઓફ એક્સેલન્સ સાથે કોઓર્ડિનેટ કરી અને ડોઝ આપવાનો હોય છે. Any HIV exposed breastfeeding baby beyond 6 weeks of age will need SACEP and Center of Excellence opinion for indication of dual prophylaxis. તો ડ્યુઅલ પ્રોફિલેક્સિસ જે હવે હાઈ રિસ્ક જુડોવિડિન જેને આપણે આપવાનું છે લેસ ધેન 2000 ગ્રામ હોય તો ડેઇલી ડોસેજ જુડોવિડિન 5 મિલીગ્રામ ડોઝ ટ્વાઇસ ડેઇલી છે એટલે 0.5 ml ટ્વાઇસ ડેઇલી, ડ્યુરેશન 6 વીક્સ છે. 2000 to 2.5 kg 10 milligram dose twice daily, 1 ml twice and 6 weeks સુધી. 2.5 kg થી વધારે વજન હોય તો 15 milligram dose છે, 1.5 ml twice daily for 6 weeks છે. સો હવે આ બંને ઉપરાંત ત્રીજી પણ ડ્રગ આપણી પાસે છે સિરપ એલપીવી અને રિટોનાવિર should be used for infant prophylaxis in certain specific kay situation. So it should be used infant only after 14 days of their birth. 14 દિવસ સુધી આપણે નથી વાપરવાની, ત્યાં સુધી આપણે નેવિરેપિન આપી શકીએ. When zidovudin syrup is not available, syrup lopinavir, ritonavir should be used after 14 days of birth. And zidovudin is also not available. Syrup nevirapine should be used for first 14 days after birth and then add lopinavir till 6 weeks in case of exclusive replacement feeding and 12 weeks in case of exclusive breastfeeding. So એનો ડોઝ છે લોપિનાવિરનો 2 weeks to 4 weeks સુધી આપણે 2000 to 2.9 kg વજન હોય તો 0.6 ml, 3 to 3.9 kg 0.8 ml, 4 to 4.9 kg 1 ml twice daily dose છે આ બધા. 4 weeks મોટું થાય પછી 3 to 5.9 kg 1 ml twice daily and 6 to 9.9 kg 1.5 ml twice a day. So once daily dose of lopinavir is not recommended and lopinavir 300 milligram and second drug is 75 milligram per meter square body surface area per dose given twice daily. This approximate to lopinavir, ritonavir 16 milligram for 4 milligram both per kg body weight per dose given twice daily. Special situation in exceptional cases and for high risk infant born to HIV2 positive mother, for high risk infant born to mothers who had received single dose nevirapine during earlier pregnancy or delivery or on PI based regime, opinion of SACEP should be sought. And any HIV exposed breastfeeding infant identified beyond 6 weeks of age need SACEP referral for deciding ARV prophylaxis. So let us now see what are the key points. So optimal ART adherence and viral load suppression during pregnancy and breastfeeding that will reduce the risk of vertical transmission. Perform plasma viral load testing. 32 થી 36 અઠવાડિયાએ આપણે viral load કરાવવાનું છે અને એટલા માટે આપણે ડિટરમાઇન કરી શકીએ કે રિસ્ક કેટલું છે, બેબી હાઈ રિસ્કમાં આવે છે કે લો રિસ્કમાં આવે છે. ટીએલડી પ્રિફર્ડ રેજીમ છે પ્રેગ્નન્ટ વુમન માટે. ઇન્ફન્ટ ફીડિંગ પ્રેક્ટિસીસ કાઉન્સેલિંગ અને એઆરવી પ્રોફિલેક્સિસ ચાઇલ્ડને ચાલુ કરવું જરૂરી છે. મધર લિવિંગ વિથ એચઆઈવી શુડ બ્રેસ્ટફીડ ફોર એટલીસ્ટ 12 months and may continue breastfeeding for up to 24 months or beyond. They can give breastfeeding while being fully
પણ સાથે સાથે બ્રેસ્ટ ફીડિંગ એ આપી શકીએ છીએ, એની સાથે સાથે એઆરટી નો સપોર્ટ, એઆરટી એડરન્સ ખૂબ જ જરૂરી છે. કઈ એઆરવી પ્રોફિલેક્સિસ આપવી, that will depend on maternal viral suppression at 32 to 36 weeks. હવે સિફિલિસ નું જોઈ લઈએ તો કેસ કાસ્કેડ ફોર પ્રેગ્નન્ટ વુમન ફોર સિફિલિસ એક્સપોઝ પ્રેગ્નન્ટ વુમન સ્ક્રીનિંગ કરીએ આપણે, આરડીટી, આરપીઆર, કેટી, એએનસી ફેસિલિટી આપણે પ્રોવાઈડ કરીએ. જો રિએક્ટિવ આવે તો બેન્ઝેથિન પેનિસિલિન આપણે ચાલુ કરીએ છીએ ટ્રીટમેન્ટ ફેસિલિટી, અને પછી આપણે આરપીઆર ટાઇટર્સ થી આપણે એને મોનિટર કરીએ છીએ. એન્ડ એક્સટેન્ડેડ પીએમએસએમએ એનએસીપી કાઉન્સેલર જે છે એ કાઉન્સેલ આપણે નેશનલ સેન્ટર્સ પર કાઉન્સેલર્સ છે એ લોકો આ કાઉન્સેલિંગ કરી શકે છે. ડિલિવરી આપણે કાઉન્સેલ કરી શકીએ કે ઇન્સ્ટિટ્યુશનલ ડિલિવરી કરાવીએ કે જ્યાં પીડિયાટ્રિશિયન અવેલેબલ હોય, સીક એનઆઈસીયુ એન્ડ નિયોનેટલ આઈસીયુ, સીક આઈસીયુ અવેલેબલ છે એ જગ્યાએ એ લોકો ડિલિવરી કરાવે. એટલે જે એક્સપોઝ ઇન્ફન્ટ છે એમનું ડાયગ્નોસિસ એન્ડ મેનેજમેન્ટ તરફ થાય એટલે એ ખૂબ જ જરૂરી છે, અને એમનું ફોલોઅપ પણ ખૂબ પીડિયાટ્રિશિયન હોય અને ફોલોઅપ સરસ રીતે થાય એ પણ ખૂબ જરૂરી છે. તો પ્રેગ્નન્ટ વુમન વિથ ડ્યુઅલ આરડીટી કિટ્સ આપણે સ્ક્રીનિંગ કરીએ. સૌથી પહેલા સ્ક્રીનિંગ કરીને જો રિએક્ટિવ આવે તો એ લોકોને આપણે ઇન્જેક્શન બેન્ઝેથિન પેનિસિલિન 2.4 મિલિયન યુનિટ્સ IM એટ 0 વીક આપણે ચાલુ કરીએ. ઓન સ્પોટ ડોઝ એટ ધ નિયરેસ્ટ ટ્રીટમેન્ટ ફેસિલિટી. પછી આપણે કન્ફર્મ કરીએ આરપીઆર ને બીડીઆરએલ થી કન્ફર્મ કરીએ. એ રિએક્ટિવ આવે તો 1 વીક અને 2 વીક 3 ડોઝ જે આપવાના હોય છે, ફર્સ્ટ વીક 1 અને 2 ડોઝ નો ટ્રીટમેન્ટ આપણે કમ્પ્લીટ કરીએ. પછી આપણે એની ફોલોઅપ કરીએ આરપીઆર બીડીઆરએલ ટાઇટર કમ્પેર કરવા માટે ફોલોઅપ કરીએ 3 મંથ્સ એન્ડ 32nd વીક ઓફ પ્રેગ્નન્સી. લેબરમાં પણ ફોલોઅપ કરીએ whichever is earlier. આગળ જો ઇફ રિએક્ટિવ સ્ક્રીનિંગ ફોર પેશન્ટ વિથ આરપીઆર તો આપણે એડમિનિસ્ટર ઇન્જેક્શન બેન્ઝેથિન પેનિસિલિન 2.4 મિલિયન યુનિટ at 0 week and week 1 and 2 to complete treatment. Retreat if titers persist at same level or increase. જો સેમ લેયર ટાઇટર નું હોય તો ફરી ટ્રીટમેન્ટ કરવાની છે. or increase or the pregnant woman present with signs and symptoms with active syphilis infection આવે તો આપણે ડોઝ રિપીટ કરવાનું છે. અને ઇન્સ્ટિટ્યુશનલ ડિલિવરી અને મેનેજમેન્ટ ઓફ એક્સપોઝ ઇન્ફન્ટ તો આપણે કરવાનું છે પીડિયાટ્રિશિયનની મદદ લઈને. ડાયરેક્ટ લેબર રૂમમાં આવે આપણે સ્ક્રીનિંગ લેબર રૂમમાં પણ કરવાનું છે, અને સેમ આપણે ટેસ્ટ થી આપણે કરીએ. પ્રેગ્નન્ટ વુમન હેઝ નો હિસ્ટ્રી ઓફ ANC વિઝિટ, નો ડોક્યુમેન્ટેશન ઓફ સિફિલિસ or is at risk અને સેક્સ્યુઅલી ટ્રાન્સમિટેડ ઇન્ફેક્શન હોય, પ્રીવિયસ હિસ્ટ્રી હોય તો આપણે એનું સ્ક્રીનિંગ કરીએ છીએ, આરપીઆર થી કરીએ છીએ. કિટ સચ એઝ આરપીઆર, VDRL or ડ્યુઅલ આરડીટી કિટ થી. નેગેટિવ આવે તો નો ફર્ધર એક્શન, રિએક્ટિવ આવે તો આગળ જોયું એમ પ્રેગ્નન્ટ વુમનને બેઝડ ઓન સિફિલિસ આપણે ફર્સ્ટ ડોઝ તો આપણે બેન્ઝેથિન પેનિસિલિન નો આપી જ દઈએ છીએ. ઇફ ઇટ અવેલેબલ ના હોય તો પ્રેગ્નન્ટ પેશન્ટને આપણે ડીએસઆરસી સાથે રેફર કરીએ છીએ ફર્ધર મેનેજમેન્ટ માટે, અને એપ્રોપ્રિએટ મેનેજમેન્ટ ઓફ સિફિલિસ એક્સપોઝ ઇન્ફન્ટ બાય રિફરિંગ ધેમ ટુ ધ સ્પેશિયલ ન્યૂબોર્ન કેર યુનિટ ફોર એસેસમેન્ટ એન્ડ ટ્રીટમેન્ટ. તો લેબર રૂમમાં આવે ટેસ્ટ કરો તમે એને કિટ થી, આરડીટી થી કરો, આરપીઆર થી કરો. HIV સિફિલિસ નોન રિએક્ટિવ આવે તો કોઈ ચિંતા નથી. જો રિએક્ટિવ આવે અને સિફિલિસ રિએક્ટિવ આવે, HIV રિએક્ટિવ આવે તો એને પીપીટીસીટી HIV કાસ્કેડ સાથે જોઈન કરો. સિફિલિસ આવે તો પીપીટીસીટી સાથે જોઈન કરો. પોસ્ટ ડિલિવરી ઇવેલ્યુએશન ઓફ ઇન્ફન્ટ કન્જેનાઇટલ સિફિલિસ માટે ઇવેલ્યુએટ કરીએ બેબીને, અને ટેસ્ટ ફોર આરપીઆર VDRL કન્ફર્મ કરાવીએ, અને ટ્રીટમેન્ટ એઝ ઇન્ડિકેટેડ અને પાર્ટનર નોટિફિકેશન કરીએ. પોસ્ટ ડિલિવરી બેબીને પણ ઇન્ફેક્ટેડ પીડિયાટ્રિશિયન સાથે ટ્રીટ કરીએ. એક્સપોઝ ઇન્ફન્ટ તો નિયરેસ્ટ મેં જેમ કહ્યું પીડિયાટ્રિશિયન SNCU સાથે ફિઝિકલ એસેસમેન્ટ કરે, એનું વિનસ બ્લડ કલેક્ટ કરે, ક્વોલિટેટિવ ક્વોન્ટિટેટિવ આરપીઆર ટેસ્ટ કરે, બ્લડ ફ્રોમ મધર ટુ ફોર ધ સેમ ટેસ્ટ. સિમ્પ્ટોમેટિક હોય ઇન્ફન્ટ તો આરપીઆર ટાઇટર ઇઝ 4-fold હાયર ધેન મધર,
then curative treatment, and infant asymptomatic હોય અને એનું RPI titer 4-fold થી ઓછું હોય, મધર જો ટ્રીટેડ ના હોય, ઇનએડિક્વેટલી ટ્રીટ હોય તો નો ડોક્યુમેન્ટેશન ઓર ટ્રીટમેન્ટ હોય તો ક્યોરેટિવ ટ્રીટમેન્ટ હોય. જો મધરને આપણે આપી દીધી હોય પ્રી ડિલિવરી, પ્રાયર ટુ ડિલિવરી 4 weeks એટલીસ્ટ, તો નો એવિડન્સ ઓફ રિલેપ્સ ઓર રીઇન્ફેક્શન હોય તો પ્રોફિલેક્સિસ આપણે આપીએ છીએ. અને પછી એને ફોલો અપ એટ 14 weeks, 6 months at a facility with availability of pediatrician and manage as per protocol. તો આટલું કર્યા પછી હવે આપણે થોડુંક ચર્ચા કરીએ. આ મેં જ બોલ્યા કર્યું છે, હવે આપણે તમને પણ હું સાંભળું. આપણે નેક્સ્ટ કેસ આપણે ડિસ્કસ કરીએ. કેસ 1. બધા જોઈન છે ને, બોલી શકશે? હા, તો આ કેસ છે કે મિસિસ સી રિસીવ્ડ. ઊંઘ આવી ગઈ હોય તો જાગી જાઓ, એટલે આપણે હવે આગળ ચર્ચા કરી શકીએ. તો મિસિસ સી રિસીવ્ડ ટ્રિપલ ડ્રગ ARV પ્રોફિલેક્સિસ. 2012 માં એને ARV પ્રોફિલેક્સિસ એની ફર્સ્ટ પ્રેગ્નન્સીમાં લીધેલી છે, ટ્રિપલ ડ્રગ. અને એને એડવાઇસ TLE once a day as prophylaxis and it was stopped 7 days after discontinuation of breastfeeding. એને throughout breastfeeding માં ડ્રગ્સ લીધી છે, પછી બંધ કરી દીધી. Now she reports to the ART center with 2 months of pregnancy. હવે એને ફરી પ્રેગ્નન્સી રહી છે, 2 મહિના થયા છે, અને એનો CD4 જે લેટેસ્ટ કાઉન્ટ છે 420 cells millimeter cube છે. તો what ART regimen she be advised? આ આપણો પ્રશ્ન છે. કોણ જવાબ આપશે? એ આન્સર ના એ લોકો બોલી ના શકે. મેમ છે. હેલો. હા હા મેમ, TLD અકોર્ડિંગ ટુ લેટેસ્ટ ગાઈડલાઈન આપણે TLD સ્ટાર્ટ કરશું. વેરી ગુડ. આપણે જેવા જ્યારે બી એન્કાઉન્ટર ફર્સ્ટ ફેસિલિટી થાય એટલે આપણે TLD ચાલુ કરવાની હોય છે. So Mrs. C needs to be started on ART immediately after explaining the need for lifelong ART adherence. Hence આપણે એને TLD one tablet once a day આપણે ચાલુ કરાવવાની હોય છે. વેરી ગુડ. હવે એ જ મધરનું વાયરલ લોડ રિઝલ્ટ ડન એટ 30, આપણે એને ફોલોઅપ કરીએ છીએ મધરને, અને 34 અઠવાડિયાએ એનો વાયરલ લોડ 500 copies per ml છે. અને એને કાઉન્સેલિંગ કર્યું છે ને she plans to breastfeed her baby. તો બચ્ચા માટે કયું પ્રોફિલેક્સિસ આપણે એડવાઇસ કરી શકીએ અને કેટલા સમય માટે? મેમ સિરપ નેવિરાપેન 6 weeks માટે અકોર્ડિંગ ટુ વીટમેન. હા, કઈ રીતે આપણે નક્કી કરીએ? તો આ લો રિસ્ક કેટેગરીમાં આવે છે બેબી. સો ઇન્ફન્ટ પ્રોફિલેક્સિસ આપણે જે કેટેગરી, કારણ કે એનું 34 weeks એ વાયરલ લોડ છે 1000 કરતા ઓછો છે, એટલા માટે એઝ શી વોઝ ઓન ટ્રિપલ ડ્રગ ART અને ચાન્સીસ ફોર રેઝિસ્ટન્સ ટુ ART મિનિમલ, એઝ મધર્સ વાયરલ લોડ 34 weeks એ 500 copies છે, એટલે આપણે 6 weeks regardless of type of feeding in low risk infant we can give nevirapine. Very good. So going to case 2. Mrs. D has reported to ART center at 7 months of pregnancy. She is ART naive and her CD4 is 385 cells per millimeter cube. What ART regimen should she be initiated on? 7 મહિનાએ આવેલી છે સિદ્ધુ. TLD. Okay, TLD. એનો વાયરલ લોડ CD4 કાઉન્ટ 384 છે. So Mrs. D needs to be started on ART immediately after explaining the need for lifelong ART adherence. So 1 tablet once a day we can start. હવે આપણે એનો 36 વીકે વાયરલ લોડ કર્યો છે, 36 weeks of gestation, અને it is 20,000 copies per ml and she plans to breastfeed the baby. તો હવે ઇન્ફન્ટનું પ્રોફિલેક્સિસ આપણે શું એડવાઇસ કરવું જોઈએ?
અને કેટલા ડ્યુરેશન માટે? Dual drug prophylaxis, ma'am. Syrup, nevirapine and azithromycin for 12 Yeah. weeks. યસ સો એઝ આપણે આગળ જેમ ચર્ચા કર્યા એમ કે આપણે બેબી આ ઇન્ફન્ટ હાઈ રિસ્કમાં જાય છે. મધરનું વાયરલ લોડ ખૂબ વધારે છે 34 વીક્સે 36 વીકે, અને એટલે આપણે બેબીને ડ્યુઅલ ડ્રગ ચાલુ કરવું જોઈએ. આ હાઈ રિસ્કમાં આવે એટલે નેવિરેપિન અને ઝિલોવિડિન ટ્વાઇસ એ ડે, એન્ડ બંને આ ડ્રગ્સ છે આપણે 12 વીક્સ સુધી આપણે કરવું જોઈએ. મધરને આપણે કાઉન્સેલ કરીએ કે એડરન્સ રહે અને રૂટીન વાયરલ લોડ ટેસ્ટિંગનું ઇમ્પોર્ટન્સ સમજાવી શકીએ. નાઉ મિસિસ એફ is an asymptomatic postnatal PL-HIV who presents at the ART centers 3 days after delivery. Her CD4 count is 550 cells per millimeter cube. She has opted for exclusive replacement feeding. The weight of the baby is 2.4 kg. So what is the next step in management of the mother? Ma'am, registration and ART initiation at TLD. Okay, very good. તો આપણે એ PL-HIV છે એ સિમ્પ્ટોમેટિક છે, પણ આપણી પાસે 3 દિવસ ડિલિવરી પછી આવે છે. એટલા માટે આપણે TLD ટેબ્લેટ વન્સ એ ડે ચાલુ કરીએ, એનું લિંક કરીએ રજીસ્ટર કરીને PPTCT પ્રોગ્રામ સાથે. એને ફીડિંગ પ્રેક્ટિસિસ અને કેર ઓફ બ્રેસ્ટ અને નિપલ, ન્યુટ્રિશનલ કાઉન્સેલિંગ અને પ્રોટેક્ટેડ સેક્સ પ્રેક્ટિસિસ વિશે આપણે કાઉન્સેલ કરવું. હવે વોટ ઇઝ ધ નેક્સ્ટ સ્ટેપ ઇન આપણે મધરનું કર્યું, હવે બેબીને શું કરીશું? બેબી પણ હાઈ રિસ્કમાં આવે મેમ, એટલે ડ્યુઅલ ડ્રગ પ્રોફાઇલેક્સિસ. કોણ તમારું નામ મને કહેશો? ડોક્ટર અલકા વાઘેલા. ક્યાં આગળથી? VS ART સેન્ટર. VS માંથી. અચ્છા અચ્છા, બીજા કોઈ બોલતા નથી એટલું? સોરી. ના વાંધો નહીં, એકનો તો રિસ્પોન્સ મળે છે મને, નહીં તો હું બેસી રહું અહીંયા. સો ગુડ અલકાબેન, વેરી ગુડ. નેક્સ્ટ સ્ટેપ ઇન ધ મેનેજમેન્ટ ઓફ બેબી માટે કોઈ બીજાને બોલવું હોય તો આપણે ચાન્સ આપીએ. હું રાહ જોઉં છું કોઈ બીજું બોલે. બીજા મેડિકલ ઓફિસર. છે કોઈની ઈચ્છા બોલવાની? Okay, so baby should be advised dual ARV prophylaxis, syrup nevirapine once a day and syrup judovidin twice a day, both to be given till 6 weeks of age. Syrup nevirapine 1 ml once a day and judovidin 1 ml twice a day. ARV prophylaxis may work even after એ આપણી પાસે 3 દિવસ પછી આવ્યું છે, તેમ છતાં પણ 72 hours of perinatal exposure of HIV viruses in the baby. As the mother is ART new, her baby becomes a high-risk infant for HIV transmission, and so the baby will be advised 2 drugs for ARV prophylaxis, that is nevirapine and zidovudine, and 6 weeks as mother has opted for replacement feeding. કેસ 4 માં જોઈએ. અલકાબેન તમે એકલા જ બોલજો, કોઈ તૈયાર નથી બોલવા. મિસિસ A newly diagnosed PL-HIV has been recently linked to an ART center with her 3 months old baby who is breastfeeding. How will we manage? નવું જ ડાયગ્નોસ થયું છે, 3 મહિના પછી ડિલિવરી પછી 3 મહિના થયા છે અને એને બ્રેસ્ટ ફીડિંગ ચાલુ છે. તો શું કરીશું આપણે? TLD સ્ટાર્ટ કરશું મેમ, રજીસ્ટર કરીને. ગુડ. સો મધરને આપણે TLD ચાલુ કરીએ કાઉન્સેલિંગ કરીને, કેર ઓફ નિપલ બ્રેસ્ટ, ફીડિંગ કાઉન્સેલિંગ અને સેફ પ્રેક્ટિસિસ આપણે એક્સપ્લેન કરીએ. અને બેબીનું શું કરીશું અલકાબેન? મેમ બેબીનું હવે પ્રોફાઇલેક્સિસ તો નહીં આપે, પણ સિપ્લિન સ્ટાર્ટ કરીને એનું જે PPTCT માં DBS ટેસ્ટિંગ જે થતું હોય ને ગાઈડલાઈન પ્રમાણે એ આપણે કરીએ. આપણે બેબીનો અત્યારે ઓલરેડી 3 મંથ્સ થઈ ગયા છે, તો DBS સેમ્પલ આપણે લઈ શકીએ અને PCR HIV DNA એઝ પર EID એલોગ્રિધમ and start CPT આપણે ચાલુ કરી શકીએ. 6 વીક્સ થઈ ગયા છે એટલે CPT ચાલુ કરી શકીએ. અને baby should be evaluated by a pediatrician for presence of clinical signs of HIV infection
and e-referral to SAKEB and Center of Excellence for opinion on management of HIV exposed baby. અને ઇમ્યુનાઇઝેશન એનું જે સ્કેડ્યુલ પ્રમાણે જે થતું હોય એ કરવાનું છે. તો TNA PCR નેગેટિવ હોય તો રેગ્યુલર ફોલોઅપ માટે એને 6 months of age perform rapid antibody test and subsequently TNA PCR as per EID algorithm and take further decision accordingly. Confirmatory test at 18 months of age as per the guidelines. Last case number 5, we have perfected timing. So Mrs. L, 26 years, was registered at the ART center in 2012. She was initiated on ART TLE in 2015. She became lost to follow-up after 1 year as she shifted to her village. She has now reported in active labor. So how should we manage this patient? એને 2012 માં register થયું છે, એને 2015 માં શરૂ કરી છે અને 1 વર્ષ સુધી લઈને પછી loss to follow-up છે અને હવે she has came in the active labor. શું કરીશું અલકાબેન? Again, ma'am, TLD start કરશું અને બેબીને ડ્યુઅલ ડ્રગ પ્રોફાઇલેક્સિસ આપશું 12 weeks માટે. વાયરલ લોડ આપણે કરીશું અત્યારે. ના, વાયરલ લોડ કરી શકાય મેમ. કરી શકાય. She is to immediately be given a single tablet TLD. She should be linked to the ART center the next day for restarting lifelong ART. Advise mother regarding role of ART, adherence to her health and preventing transmission of HIV infection to her baby, care of nipple and breast, feeding counseling, nutrition counseling, and safe sex practices. Mrs. L delivered a baby. હવે લેબર રૂમમાં આવી છે ને હવે બેબી ડિલિવર્ડ થયું. 3.2 kg normal delivery અને she decide for breastfeeding. So what is the next step in the management of the baby? Syrup zidovudine and syrup lopinavir are both not available. .2 kg baby delivered થયું છે. અલકાબેન? મેમ પછી આ જે પીડિયાટ્રિક ડ્રગ અવેલેબલ હોય આપણી જોડે ZLN એ આપી શકીએ અકોર્ડિંગ ટુ ZLN. જો તમે બરાબર કીધું. should we advise dual? આપણે તો એડવાઇસ તો બંને ડ્રગ બોથ ઝિલોવિડિન અને લોપિનાવિર આપવાનું છે પણ એ અવેલેબલ નથી તો can be advised pediatric ZLN FDC tablet as per weight band twice a day till 12 weeks of age. So ZLN 60 mg, 1 dispersible tablet twice a day for 12 weeks. As the mother is ART naive, her baby becomes a high-risk infant for HIV transmission. Hence, the baby will be advised 2 drugs for ARV prophylaxis. And both the drugs are not available, can be advised pediatric ZLN FDC tablet as per weight band. So duration 12 weeks as mother has opted for breastfeeding and has not taken adequate duration of ART for optimal viral suppression in breast milk. Very good. નમસ્કાર, નમસ્તે, જય હિન્દ. આપણું ચર્ચા અહીંયા આપણે પૂરી કરીએ છીએ. તમારે કોઈને કોઈ ક્વેશ્ચન પૂછવો હોય તો પૂછી શકો છો. થેન્ક યુ વેરી મચ. थैंक यू सो मच मैम. किसी को कोई सवाल पूछना हो तो प्लीज आप अनम्यूट कर सकते हैं या फिर आप चैट बॉक्स में भी लिख सकते हैं. ओके. Ma'am, I don't think there are any questions. Okay. Thank you so much for facilitating this session, ma'am. Okay. Thank you to all the participants for patient listening. We'll conclude this session now. Thank you.